આવો આવો મારા નોધારના આધાર આવો ગઈના દેરાયો કે પરવીન રજા મોણ કુંવર રાકેશ ભાઈ ઓભળો મારા ધમાલ પર બનરે નારા ગુગાયાઓ કે ગુગા તમે 14 પરગણે 13 તાલુકે નો મૂરજ્યું મારા ભગતના ગોગા તું ના મળ્યો હોત તો મારા સચિન ભુવાનું શું હોત બાપા કે આવો આવો મારા ભગતના દેરાયો પરવીન જીવા ગેલા મારા ભરુહાના રોમાઓ એકમાં એ ભાઈ સભાળો મજા બાપા બાપા ગોવિંદ બના ભરવાડો મજા એવું મારા દેવના પ્રભુ કે છે આ કીટના નેહળે મજા શક્તિના આ ગાત્રાળના ફૂલે મજા એવું મારા દેવના પ્રભુ આ મારી દેવની જાજી જાજમના મજા મારી સભાના મજા મારી ગાય કુવા વાલા વાલેશ્રી ભૂવો ભક્તો દરેકની લાજ મારો રોમ રાખશે હું ભગતની માતા તારે ખમા બોલું છું ભાઈ આ શક્તિના ગાત્રાળના ઘેર ઢોલ વાજી રહ્યા છે આ જગતની દેવીઓ મેળે માલવા આવી છે એનું પ્રમાણ ભગવાન રાખશે હું શિભા ભુવાની માતા આ ખીટના ઘેર ધૂણીના અત્યારે જે માનવી મારા સભામાં બેઠું છે મારી ગાય કુવાસી વાલા વાલેશ્રી દરેકની લાજ મારો રોમ રાખશે હું ભગતની માતા પેટ ભરીને ખમા બોલું છું અત્યારે ભાઈ જેવો સમો હોય જેવી પળ હોય જેવી વેળા હોય એવું મારું દેરાનું ટોપું હોય ભાઈ હાચા મનથી હાચા તોતણાથી વિશ્વા લઈને બેહ તો જૂની જૂનવણી મોણસ જતા રહ્યા પણ દેરું જોઈ જીવ નહીં એના ખૂંટ મારેલા તારા ખીટના નેવે અમર રહે એવું મારા ભરપૂર કહેશે એવું ભગતની માતા તારે ખમા કરશો એ મારી ગાય કુવાસી વાલા વાલેશ્રી ભૂ ભક્તો દરેકની લાજ મારો રોમ રાખશે લાલભાઈ રમેશભાઈ સભાવાળો દિનેશભાઈ તારે હું ભૂવો ભક્તોની દરેકની જે કુછું ચૈતર મહિનાની બીજ છે આખા રાજસ્થાનમાં ગાડીઓ માતી નહીં આજ તારા ખીટનાય ઘેર ગાડીઓ માતી નહીં એવું મારા દેરાના ભરપૂર છે એક બાજુ રણુ છે રોમો મેળો ભરીને બેઠો છે અને એક બાજુ આ ખીટના ઘેર શક્તિ ગાત્રાળનો મેળો છે ને લીલુડા મોડવે હું ભગતની માતા બોલતી છું તારે તો જા તારી પેઢીએ અમર નોમ રહ દૂધ બાજરી દીકરા કોઈ દાડો તારા ખીટના ઘેર નહીં ખૂટે એવું શક્તિ ગાત્રાળ કહેશે હું શિભા ભુવાની માતા બોલું છું ભુવાજી હારું થશે ભરવાડો હું સમાલના વધ શિભાઈની મેલડી જેવારો બોલું છું આ ફૂલ હોનાનો આ મોડવો હોનાનો તારા ભાવનો ફૂલાલેલો હોનાનો તારે હું શિભાઈની માતા તારે આ નેડે આનંદ કરી બોલું છું
ગાવું એ તો વનો શોખ છે પણ તારે માતા આવી છું બારીઓ ભરવાળો ભાવિ ભક્તોની માતા છું શક્તિ ગાત્રાળ ખમા કેસ એનો વિશ્વાસ રાખજો તમને ચોય બાપડા બચારાની થવા દે તારા કીટના ગમે એટલા ઘર હોય પણ અસલ ચાર ઘેર જૂની જૂનવાણી ઊંસી ભાઈની માતા ખમા બાપો બાપો વળજે વળજે મારી જ ભાઈની એ મારા વાગડ બરગણ એ મારા ખીટના વગણ વળજે રો સભાના મજા ભૂ ભક્તો વાલા વાલેશ્રી પોર ચૈતર મહિનાની બીજ આવશે ઊંઘીને ઉઠશો વર થઈ જા પણ ભરવાડના નેહડે ભૂવો ભક્તો આવા વાલેશ્રી આવા ભૂવાનો સાક્ષીમાં બોલું છું આવતું વર આવે અને આ સભામાં જે માનવી વાભળે છે આ વણી કૂકના ખાટલે નાનું બાળ ઊંઝીઓનું વાભળતું હોય અને આ સભામાં જેટલું માનવી બેઠું છે ગાત્રાળ કહેશે ને શક્તિ બોલો છે ને હું શિભાની માતા બોલતી છું તો આવતું વર આવે ને આવતી ચૈતર મહિનાની બીજ આવે ને 2026ની સાલ આવે અને એક મોણા દુબળું નહીં રહેવું મારા દેરાના ભરભૂ કહેશે હું ભગતની માતા અત્યારે આસી આવું છું એ ભાઈ જેના પરમણમાં જેવો હલો હશે શેતી એની હેતી પણ અમારા બાજુ ભુવાજી આવી રીતે ધૂણી એટલે એવું ધૂણું છું બાપા અને પેલું હમણાં લેતા હતા ને કોયડો તે હું માતા એમ કહું છું મારા ધૂણનાર ભુવાન નહીં આલો પણ હંગા થયા હોય એ ના લાય ભુવાજી પણ અત્યારે હું ભગતની માતા છું અમારામાં એવું છે હંગાત જાય લે તે હમણાં 2-3 હંગાત આવ્યા છે કોઈ દાડ વળતા ન આવે એવું કરીએ વગાડો વગાડો એ લો ભાઈ દેવનો જગન છે ગાત્રાળ શક્તિએ ઘણું આલ્યું છે ને મોરલે જે ભુવા જતા રહ્યા એ અમર થઈ ગયા એની માળા આ ગોઢમાં સરપંચ જાગતી છે હું શિભા ભુવાની માતા અને ખીટનું ઘર દુબળું નહીં રહેવું મારા દેરાના ભરભૂકસી અને ખીટે માજવી બધું એને આલ્યું છે એવું અત્યારે હું શિભા ભુવાની માતા બોલું મોન્ટુ ધૂણનાર ભૂવો ગાડીમાંથી ઉતરીને આવ્યો ને તમે કીધું ખીટ ગોમ છે અને આપણે રમેલ લીધેલી છે એટલી ખબર છે બીજી ખબર નહીં પણ જો 4 ઘર જૂનવાણી હાચા ભાળ્યા હશી અને અત્યારે શિભા ભુવાની માતા 12 ઘેર ખમાકું છું એવું મારા અને મારા મેલડીના રોમ એવું કે છે હું રબારી મેલા છે દરિયાની માતા છું તારે અને 12 મહિને કોહાની વાટલી આઠમની દારૂ પીતી છું 12 મહિનાનું ભેગું ચાર્જિંગ કરતી છું તો મારા મેલડીના રોમ એવું કે છે હું શિભા ભુવાની માતા એવું બોલું છું પેલા ટેમ્પાવાળાની જગ્યા આલજો માતા આવી ભાઈ વગાડો એ ભુવાજી આપણા ઘેર જગન છે આપણો સાધન પડ્યા હોય તો અને ધૂણનાર ભુવાને એવું કીધેલું જો જઈએ બેટા ઘર મોનીને બેસજે તારી પેઢીએ ખાદ નહીં આવો મોન્ટું એવું મારા દેરાના ભરપૂર સરપંચ તમારા ભેગા આવ્યા એટલે તમારું થઈ જવું પડે હોજ પડે ને કાલે બીજે ડંગા ઉતરે એટલે એનું થઈ જવું પડે એવું નાચવું પડે પણ જે માનવી મારી સભામાં બેઠું છે ભૂવો ભક્તો તમારી માળા જબરી છે ભાઈ તે સાચી માળા કરજો સારું તપ કરજો મોમા દેવે સારા આશીર્વાદ આલ્યા સારી 2-4 વાતો કરી
એ માર્ગે રહેવું અત્યારે બહુ જરૂરી છે એવું મારા પ્રભુ કહેશે. અને હું ભગતની માતા ખમાકું છું. જો જીવો જાગો તો સુધી પેઢીએ અમર નોમ ન રાખું મારું નામ શિભા ભુવાની માતાની. એવા મારા આશીર્વાદ છે. પણ સરપંચ અત્યારે હું તમે જેવા મોણોના ભાવથી આટલે આવીએ છું તો મારા દેવીના રોમ એવું કહેશે હું ભગતની માતા એવું કહું છું કે મારો દીવો સહીને દુકાન નહીં કરો તો પેઢીએ વખો નહીં આવો. હું રબારીની માતા બોલું છું. અત્યારે જગત છે દુનિયા છે તે મોણાના લુઘડે ડાક પડે પોલવો પણ મારા દેરાના દીવો ડાક પડે જીવનભર અમર થઈ જાય ના પછી નોમ થઈ ગયું ચડી ગયું ભુવાજી. એટલે દીવો સાચવશો દીવાની ઓર તમે રાખજો. એક સવાલ ભાવતો કહું મને ગાત્રાળે કીધો સર ના કહું લઈને જવું મને પેટમાં દુખે પણ હું શિભા ભુવાની માતા આવી છું તારે. ધૂળનારની ઉંમર નોની છે. અવાજ ઓછો કરો ભુવાજી. ધૂણો ઓબળો ભાઈ, માતા બોલો ઓબળો ભાઈ. જે દાડ ધૂળનારની ઉંમર આજે નોની છે. હું શિભા ભુવાની માતા 3 વર્ષનો હતો ને ઘોડિયામાં ઉજેલી છું. તો મારા મેલડીના રોમ એવું કીધી જો રાજ તિલકની માતા છું. મારા મેલડીના ભગવાન એવું કીધી કે ખીટ રૂપિયા ભગવાન તમને સહીથી 10 ગણા હાલ. તમે મારા દેવ ચડે વાપરો છો એમાં કોઈ નવાઈ. અને હું આલ્યું છે ને વાપરો છો. અને ભુવાજી આલ્યું હોય પણ વાપરવાનો જીવ જોવો એમને એમ થતું નહીં. તે બધું એ મંદિર છે હોનાથી મટજો પણ જે ડોહોની કરેલી પહેલી છે એની એ રાખજો. મારા પ્રભુ તમારી લાજ રાખશે. હું શિભા ભુવાની માતા બોલું છું તારે. એને મને કીધું ને હું તમને કહું છું કે જે પહેલી જે ડોહોની જે બિહારી સતિયા પુરુષ આ ગામમાં પાછી જાય એવા મોણા નહીં પાકી. ખીટના ઘેર એવા ભુવા અમર થઈ જાય એનો નોમ અમર રહે. હું શિભા ભુવાની માતા બોલું છું. આખું મંદિર હોનાનું કરજો. એની પહેલી છે એની એ રાખજો. તારી પેઢીએ વખો નહીં આવે. હું રબારીની માતા તારી ઉગાડી વાસે બોલું છું. એ ભાઈ હું શિભા ભુવાની માતા છું. મોણ વર ગાળવાના છે મારા દેવને જુગાડવાના છે. તમે જાઓ હું ચોય જવાની નહીં ભાઈ. આખું પાછી જા તો ભાડાનું મકાન છે. ઉપરવાળાની ચિઠ્ઠી ફાટશે દાળ જતું રહેવું પડશે. આ માયા મૂડી હોય પડી રહે પણ તમે જે વાયુ હશે એ હંગાત આવશે ભાઈ. જે કર્યું હોય નાગેશ એ જ હંગાત આવે બેટા. સારું કર્યું હોય તો જગત એમ કે વાની ખોટ પડી જઈ એ મોણો ભલો હતો. નકા નાગેશ કંઈક જઈ 100 જેવો મોહ દિયોર જોઈનથી આગો આવું એ કેનારા પડ્યા હે. એટલે સારું વાજો સારું બોલજો સારું હેઠજો. પરંપરા ભગવાન આ નેહડે ચડતીના કળા રાખશી. હમણાં ધૂળનાર ભૂવો 1થી મોડીને 108 સુધી ગાયો કે કોઈ દાડો આ ગોમના ગોઠમાં 108 ન આવે પણ ચાણે ન આવે. તમે હારા રહો તો ન આવે. જેણી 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 માળા કરજો ભગવાન જે વારો કરશે. કોઈ દાડો વેગ નહીં લાવો, અભિમાન નહીં લાવો, એકાર નહીં લાવો. દીવાના દીવે રોમ નહીં ખાઈ. હું રબારીની માતા બોલું છું. મારો દેવીનો પ્રભુ કહેશે હું શિભા ભુવાની માતા. ભૂવો ભક્તો ભાઈએ માઇક પકડી રાખ્યું. થાક ન લાગે થાક તો લાગે પણ જાયની પેઢીમાં થાકલો નહીં આવો. હું મારા મેલડીના રોમ કીધી અને હું શિભા ભુવાની માતા તારે ખમાકું છું. આ ભાવથી લાવી છે. અને વાગડમાં ભુવાનો પહેલો પ્રોગ્રામ છે મોનકુંવર બાપુ. તે આખા વાગડને હું માતા એવું કહું છું મારા છોકરાનો માર્ગ રાખજો. તમારી ભગવાન લાજ રાખશે. હવે એ કહેવું પડે સરપંચ. ભલામણ તો કરવી પડે ને. હું માતા છું. મારા છોકરાનું સારું તો વાંચવું પડે ને ભાઈ. તે વિશ્વા રાખઈની માતા છું. મોનકુંવર બાપુ સબરીએ વિશ્વા રાખ્યો તાણ ભગવાન આવ્યા હતા. 7 વર્ષ કોઈને ધૂણવું નહીં ને બાપા. હું ધૂણું ઘડીક વાર એટલે રમેલ આપણી ઉજવાઈ જાય. તે 7 વર્ષની સબરી હતી. બધું આવું ટોળું હતું ને ગુરુની જીવ જવાની તૈયાર હતી. અને ગુરુએ કીધું કે એ બેટા વાય કે બોલો બાપુ મારે હમણાં જતું રહેવું છે પણ તને એક સવાલ કહેતો જ આવું છે કે સબરી હું મરી જાઉં એ હમણાં હું અમર છું નહીં પણ મારું કથન અમર રહે
કે જા દુનિયા રોમનો ગોતો છે એક દાડો રોમ તને સબરીની ઝૂંપડીએ ગોતતો ગોતતો આવશે એવા મારા આશીર્વાદ. એટલું કહીને ભગવાનના ઘેર જતા રહ્યા. વાગડથી આવશે કે રાધનપુરથી આવશે કે પાટણથી આવશે એ કોઈ કીધું નહીં. કાલ આવવાના પમદાડ આવવાના એ કોઈ કીધું નહીં. મને તો ગઈ જગતમાં બધું છોડીને જંગલમાં ધૂણી તખાઈ સાપરું બધ્યું ભક્તિ આદરી રોમ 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 રોમની ભક્તિ કરી કરતે કરતે 70 વર્ષ થઈ ગયો. જગત એવું કે એક દાડો રોમને 14 વર્ષનો વનવાસ મળ્યો હતો. જગત એવું કહેશે કે ભાઈ હાટે ભાઈએ વનવાસ. ના ના, આવા ભક્તોની લાજ રાખવા એને વનવાસ લીધો હતો કે હું નહીં જઉં તો એનું શું થશે બુવાજી. એટલે ફરતા ફરતા ભગવાન એક દાડો 14 વર્ષના નાગેશ વનવાસ નીકળ્યા અને પેલી સપરીની ઝૂંપડીએ લક્ષ્મણ ભાળી ગયા. ઓહો હો, સબરીએ ભક્તિ આદરી છે ભગવાનના નોમની. ભગવાનનું કોડું ચાલ્યું મોટા ભાઈનું કે હેડો પ્રભુ મોડું ન કરશો કે ચમ કે પેલીનો જીવ જતો રહે રોમ નોમની ભક્તિ કરે છે ને એનું પાપ આપણને લાગશે. એટલે ભગવાન એની ઝૂંપડીએ આવ્યા 70 વર્ષ ભક્તિ કરી કાળાના ધોળા થઈ ગયા બાળપણનું ગળપણ થઈ ગયું તાણ ભગવાન આવ્યા. આના મોન્ટું રોજ ઠપકવાલા મેરડીમાં કઈ હોમું જો અલ્યા ભયા કાલ તો હજી બાધા લીધી રોજ ઠપકો ના હોય મોન્ટું હું માતા આવી એ 70 વર્ષ ભક્તિ કરી 70 વર્ષ તપ કર્યું તાણે ના હોમું જોયું. એટલે તમે એમ કહેતા સવારે માગશું હોજે આલશે પણ આલસ આ કળિયુગમાં. સબરી જેવી તમારી પરીક્ષા લેતી તમને આલ્યું છે તે હરમપરા ભગવાન લાજ રાખશે. ઢોલી પાવળીઓ ભૂવો ભક્તો પ્રવીણ સાવણવાળો તમારે તો શું દુઃખ છે. ભૂવો રોજ તારીખ લખાવે છે એને શું ચિંતા છે. આજ હોય કે રોટલા ખાધા કાલ બીજે ખાવાના. આહાડ મહિનાનો વરસાદ પડે રથયાત્રા ભગવાન જગન્નાથનો રથ નીકળો તો સુધી જીગા ઘેર ઊંઘવા દઉં મારું નામ શિભા ભવાની માતાને એવું મારા મેલડીના પ્રભુ કહેશે. માતા મજા કરો આનંદ કરો ભૂવો ધૂણો મજા કરો. ખીટના આલ્યું છે ને ખીટ વાપરે છે ને રાકેશભાઈ તમારે શું કામ યાટીને બેહવું પડે. વાપરનારા વાપરે આપણે મોજ કરો અને દેવીઓ લાજ રાખશી પણ હારામાં રહેજો ભગવાન તમારી લાજ રાખશે. આ છોકરોનો ભાવ છે લાલભાઈ ભગવાન તમારી નાની ઉંમર છે પણ ભગવાન તમારી ચડતી કળા રાખે. અને આખાની હેડાને ખમા ગોમને ખમા પરનાથને ખમા 18 આલમની માતા શું ભાઈ મોને એનું દેવ શું હાચાનો અંગાજ કરું છું ખોટાનો ગોદાળો મારી વેલમાં રાખતી નહીં અને ભેડ પડે ભેળી નાથું મારું નામ ભરગતની માતાની. લો શક્તિ ખમા કહેશે ગાત્રાળ ખમા કહેશે આ મોડવે હું શિભા ભવાની માતા એ શું તારે ધૂણું એ મોનકોર એનો શોખ છે ધૂણનાર ભોવાનો. પણ 3 વર્ષની ઉંમર હતી એ દાળ ઘોડીએ ઉજેલી છું મારા મેલડીના રોમ એવું કહેશે હું શિભા ભવાની માતા બોલતી છું તારે ભોનમાં. તો શ્રાવણ મહિનાની મારી ગોગાની પોચમાં આવે આ ખીટના ઘેર ફૂલ વેર્યા છે તો ગાત્રાળ એવું કહેશે શક્તિ એવું કહેશે ખારાના ઢોલ ફરી ના વગાડું મારું નામ શિભા ભવાની માતાની. ન ધારી હોય આવું કોમ બનશે. તમારા માલ ઢોરમો ખેતીવાડી જેનો જેવો હલો હોય એમાં મજા ગાયોમાં મજા એવું મારા દેવના ભરભૂકીસી. ગાય હાચવજો ભગવાન. તમે ભરવાડ રબારી મને દેવોનો હાચવો છો જેડે ચેડે પશુ પક્ષી ગાય હાચવો છે એ મોટું પૂન છે. જો ભગવાન તમારી દરેકની લાજ રાખશે. આ ફૂલ હોનાનો આ મોડવો હોનાની હવાર સૂર્યનું કિરણ પડે અને તારી ખીટની રમેલ જો ચોપડે ના લખાઈ દઉં મારું નામ ભગતની માતાની એવું મારા દેરાના ભરભૂ કહેશે હું શિભા ભવાની માતા કહું છું. લોહાને હેડે શેરીએ ગલાલ ઉડશી સદાય માટે ઢોલ હારાના વાગશી કોઈ દાડો કડવો કાગ નહીં બોલે એવું મારા દેવના ભરભૂ કહેશે. હદાય માટે આ નેહડે મોર બોલશી એવું મારી દેવની આશી છે. મોર બોલશી અન હમી હોજ પડ અન જેમ લાગે કે હવે મારી આરતીની વેળા થઈ છે અને જો ઝાલરો ના બોલાવું મારી